નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 4.4ની રચના નંબર 2. બરોબર. આ રચના પણ આપણે આગળ બે રચના જે જોઈ ગયા સેમ એવી જ રચના છે કે પાસ પાસેની ત્રણ બાજુઓના અંતર્ગત બે ખૂણા દ્વારા રચાતા ચતુષ્કોણની રચના. બરોબર. અહીંયા તમે જોઈ શકો ચતુષ્કોણ TRUE આપેલો છે. બરોબર. એ આપણે રચવાનો છે. તો TR 3.5 સેમી, RU 3 સેમી અને UE 4 સેમી છે. અહીંયા આપણને બે ખૂણા આપેલા છે, ખૂણો R 75 અને ખૂણો U 120. તમે જોઈ શકો આ ત્રણ બાજુ ક્રમિક છે, TR, RU અને UE. એના અંતર્ગત બે ખૂણા, ખૂણો R અને ખૂણો U. બરોબર. આ એની કાચી આકૃતિ છે. હવે આપણને બે ખૂણા આપેલા છે એ બે ખૂણા દ્વારા જ આપણે એક બાજુ હશે RU. એ RU પહેલા આપણે દોરીશું. તો RU નું માપ છે 3 સેમી. બરોબર. તો સ્કેલની મદદથી આપણે 3 સેમીનું માપ લેશું. 0 પરથી 3 સેમી. બરોબર. આ 3 સેમી આટલું જ થશે. એને નામ આપીશું RU. આ 3 સેમીનો રેખાખંડ RU દોર્યો. એ મુદ્દો લખીશું. 3 સેમી લંબાઈનો રેખાખંડ RU દોર્યો. બરોબર. હવે આપણી પાસે RU બાજુ દોરાઈ ગઈ. હવે RU બંને ખૂણા છે તો પહેલા આપણે R ખૂણો દોરીશું. બરોબર. R ખૂણો દોરવાનો છે આપણે 75નો ખૂણો. બરોબર. તો 75નો ખૂણો પરિકરની મદદથી પણ આપણે દોરી શકીએ. આજે આપણે પરિકરની મદદથી દોરશું. RU ના અડધું માપ લેશું. બરોબર. અને એક ચાપ દોરીશું. બરોબર. આ તમે જોઈ શકો આપણે ચાપ દોર્યો. એ RU ને જ્યાં છેદે તેના પરથી આપણે 60 ડિગ્રીનો ચાપ મારીશું. 75નો જોઈએ છે એટલે પહેલાં 90 ડિગ્રીનો દોરવો પડશે, કેમ કે 90 અને 60ની વચ્ચે 75 આવે. બરોબર. એટલે પહેલાં 90 ડિગ્રીનો ખૂણો દોરીએ. બરોબર. આ 120 પછી આ 90 ડિગ્રીનો થયું. હવે 90 ડિગ્રી પરથી એક પારદર્શક એટલે કે આછી એક લીટી દોરીશું. તમે જોઈ શકો આ 90 ડિગ્રીનો ખૂણો બન્યો. 60 અને 90ની વચ્ચે 75 આવે. બરોબર. એટલે 60 ઉપર મૂકીને આપણે એક ચાપ દોરીશું અને 90 પર મૂકીને એક ચાપ દોરીશું. આ બંને ચાપ જ્યાં છેદે એમાંથી પસાર થતી એક કિરણ દોરીશું RX. બરોબર. આ થયો આપણો 75નો ખૂણો. કેટલાનો? 75નો. આપણે બિંદુ લખીશું રચનાનો મુદ્દો. R બિંદુએ કિરણ RX દોર્યું કે જેથી માપ ખૂણો URX 75 થાય. બરોબર. હવે આપણે R ખૂણો રચાઈ ગયો તો હજુ R પરથી એક બિંદુ પણ મળી શકશે. કયું? TR. બરોબર. તો TR બિંદુ શોધવા માટે આપણી પાસે R બિંદુ છે. તો R બિંદુ પરથી 3.5 સેમી ત્રિજ્યાનો એક ચાપ લઈ આ કિરણ RX ને છેદે એ રીતના એક ચાપ દોરશું તો આપણને T બિંદુ મળી જશે. તો એ TR નું માપ લેવાનું પરિકરની મદદથી 3.5. બરોબર. તમે જોઈ શકો છો આપણે 3.5નું માપ લીધું, જેને R પર મૂકીશું અને કિરણ RX ને જ્યાં છેદે ત્યાં નામ આપીશું T. શું નામ આપીશું? T. એનો મુદ્દો લખીએ. R ને કેન્દ્ર લઈ 3.5 સેમી ત્રિજ્યાનો કિરણ RX ને છેદતો ચાપ દોર્યો. જ્યાં છેદે ત્યાં T નામ આપ્યું. બરોબર. હવે TR બાજુ પણ શોધાઈ ગઈ. એને 3.5 સેમી. બરોબર. હવે આપણે ખૂણો U દોરીશું. કયો ખૂણો? ખૂણો U 120નો. તો RU નું અડધું અથવા અડધા કરતાં ઓછું માપ લઈને એક ચાપ દોરીશું. બરોબર. તમે જોઈ શકો છો આપણે આ ચાપ દોર્યો.
હવે આર્યુને જ્યાંથી છેદે ત્યાંથી એક ચાપ દોરીશું. આ 60 ડિગ્રીનો થયો. હવે આપણે જે આ બંને ચાપ છે ત્યાંથી એક બીજો ચાપ દોરીશું. 120 ડિગ્રીનો થયો. બરાબર, આપણે 120 ડિગ્રીનો ખૂણો દોરવાનો છે. એટલે આ બંને ચાપમાંથી પસાર થતું અને યુ પરથી થતું એક કિરણ દોરીશું. યુમાંથી પસાર થતું અને આ બંને ચાપમાંથી પસાર થતું એક કિરણ દોર્યું. એનું નામ આપીશું વાય. એટલે આપણને આ 120નો ખૂણો મળ્યો. બરાબર, તો આપણે એનો મુદ્દો લખીએ કે યુ બિંદુએ કિરણ યુ વાય દોર્યું કે જેથી માપ ખૂણો આર યુ વાય 120 થાય. બરાબર, 120 થયું. હવે યુ બિંદુ મળી ગયું. તો હવે આપણે દોરવાનું કયું બાકી રહ્યું? ઈ બિંદુ જોઈએ. તો યુ ઈ 4 સેમી છે. તો યુ બિંદુ પરથી પરિકરની મદદથી આપણે 4 સેમીનો ચાપ મારીએ કિરણ યુ વાય પર, તો આપણને ઈ બિંદુ મળી જશે. તો પરિકરની મદદથી આપણે 4 સેમી ત્રિજ્યાનો એક ચાપ લઈએ, ત્રિજ્યા લઈ લઈએ. બરાબર, તો બરાબર લીધું. હવે યુ પર મૂકીને કિરણ યુ વાયને છેદે એ રીતના એક ચાપ દોરીએ. ચાપ જ્યાં છેદે છે ત્યાં નામ આપીશું ઈ. બરાબર, તો યુને કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાનો કિરણ યુ વાયને છેદતો ચાપ દોર્યો. જ્યાં છેદે ત્યાં ઈ નામ આપ્યું. બરાબર, હવે આ ઈ ટી બિંદુને જોડી દઈએ. રેખાખંડ ઈ ટીને જોડતા આપણો માગ્યા મુજબનો ચતુષ્કોણ ટી આર યુ ઈ એ માગ્યા મુજબનો ચતુષ્કોણ તૈયાર થયો. બરાબર, ફરીથી જોઈએ. આપણે અહીંયા ચતુષ્કોણ ટી આર યુ ઈ શોધવાનો છે. બરાબર, જે ચતુષ્કોણની પાસેની 3 બાજુઓ એની અંતર્ગતના 2 ખૂણાઓ દ્વારા રચી શકાય તેવો. બરાબર, તો આપણી પાસે અહીં 3 બાજુઓના માપ આપેલા છે. ટી આર 3.5 સેમી, આર યુ 3 સેમી, યુ ઈ 4 સેમી, ખૂણો આર 75, ખૂણો યુ 120. તો આપણને જે 2 ખૂણા આપેલા હોય ને એ નામની જ બાજુ પહેલાં દોરવાની. તો આપણને અહીંયા ખૂણો આર અને યુ આપેલો છે. તો આર યુ બાજુ આપેલી છે. સ્કેલની મદદથી 3 સેમીની રેખાખંડ આર યુ દોર્યો. 3 સેમી લંબાઈનો રેખાખંડ આર યુ દોર્યો. બરાબર, હવે ખૂણો આર આપેલો છે 75નો. તો ખૂણો આર શોધશું પહેલાં. તો આર યુના અડધું માપ લઈને એક ચાપ દોરીશું, અથવા અડધા કરતાં ઓછું લઈને એક ચાપ દોર્યો. એ ચાપ જ્યાં આર યુને છેદે છે ત્યાં પર એ જ માપથી પરિકરથી પહેલા ચાપને છેદે એ રીતના ચાપ દોર્યો. એના એટલે આ 60 ડિગ્રીનો ખૂણો થયો. તેના પર મૂકીને બીજો ચાપ મારીશું તો આ 120નો થયો. આપણે 75નો જોઈએ છે એટલે 60 અને 90ની વચ્ચે આવે. એટલે 60 પરથી અહીંયા એક ઉપર બીજો ચાપ દોરીશું અને 120 પરથી આ ચાપને છેદે બીજો ચાપ દોર્યો. એટલે આ 90 ડિગ્રીનો ખૂણો થયો. તમે જોઈ શકો. 90 પરથી આપણે અહીંયા એક ચાપ મારીશું અને 60 પરથી એક ચાપ મારીશું. આ બંને ચાપ જ્યાં છેદે એમાંથી પસાર થતું કિરણ આર એક્સ દોરીશું. એટલે આપણે આ ખૂણો થયો 75નો. બરોબર, તો આર બિંદુએ કિરણ આર એક્સ દોર્યું કે જેથી માપ ખૂણો યુ આર એક્સ 75 થાય. બરોબર, હવે આપણને બિંદુ ટી પણ મળી જશે. બરોબર, આર બિંદુ છે તો આર બિંદુ પરથી ટી બિંદુ મળી જશે. પરિકરની મદદથી 3.5 સેમી ત્રિજ્યાનો ચાપ લઈ કિરણ આર એક્સને જ્યાં છેદે તેમ ચાપ મારીશું ને ત્યાં ટી નામ આપીશું. તો આરને કેન્દ્ર લઈ 3.5 સેમી ત્રિજ્યાનો કિરણ આર એક્સને છેદતો ચાપ દોર્યો. જ્યાં છેદે ત્યાં ટી નામ આપ્યું. બરોબર, હવે આપણે બિંદુ યુ નો ખૂણો દોરીશું 120નો. તો આર યુનો અડધું માપ લઈને એક ચાપ દોરીશું. બરોબર, આ ચાપ માર્યો. હવે આ ચાપ આર યુને જ્યાં છેદે એના પરથી 160 ડિગ્રીનો, પછી એના પરથી 120નો. તો આપણને 120નો ચાપ મળ્યો. આ ચાપ મારતી વખતે માપ ચેન્જ થવું જોઈએ નહીં. હવે આ બંને ચાપ જ્યાં છેદે છે એમાંથી પસાર થતું કિરણ યુ વાય દોર્યું. બરોબર, જે ખૂણો 120નો થયો. તો યુ બિંદુએ કિરણ યુ વાય દોર્યું કે જેથી માપ ખૂણો આર યુ વાય બરાબર 120 થાય. બરોબર, હવે યુ બિંદુ મળી ગયો. હવે ખાલી ઈ બિંદુ જોઈએ છે. બરોબર, તો યુ ઈનું માપ 4 સેમી છે. તો એમાં યુ બિંદુ છે. પરિકરની મદદથી 4 સેમી ત્રિજ્યા ચાપ લઈ કિરણ યુ વાયને છેદતો એક ચાપ દોરીએ. હવે બંને ચાપ કિરણ પર ચાપ છેદે છે ત્યાં ઈ નામ આપીશું. તો યુને કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાનો યુ વાયને છેદતો એક ચાપ દોર્યો. જ્યાં છેદે છે ત્યાં ઈ નામ આપ્યું. માટે રેખાખંડ હવે
ઈ ટી બંને બિંદુને જોડી દઈએ એટલે માગ્યા મુજબનો ચતુષ્કોણ તૈયાર થાય છે.